हेलो फ्रेंड्स, तमारू स्वागत है मारा चेनल गुजराती किचन में। आज આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે બનતા તડકા છાયાના છુંદાની રેસીપી। તો આ આપણી ગુજરાતી રેસીપી છે અને ગુજરાતીઓના ઘરમાં આ રેસીપી તો બનતી જ હોય છે। તો ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે આ વિડિયો તમારા સાથે શેર કરીશ। જો તમારા છુંદામાં રસો ઓછો થઈ જતો હોય અથવા તો એ થીક થઈ જતું હોય અને લાંબા સમય સુધી ન રહેતું હોય અને બગડી જતું હોય તો આ વિડિયો તમારા માટે છે। બધી ટિપ્સ સાથે આ વિડિયો તમારા સાથે શેર કરીશ। તો વિડિયો જરા ગમે તો લાઈક જરૂરથી કરી દેજો। હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો નવા વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો। ચાલો ફ્રેન્ડ્સ, બનાવીએ તડકા છાયાના છુંદાની રેસીપી। તો છુંદો બનાવવા માટે ફર્સ્ટ તો આપણે અહીંયા કેરી લેવાની છે। તો કેરી જે છે એકદમ કાચી લેવાની છે અને જે દિવસે તમે કેરી લો એ જ દિવસે તમને છુંદો બનાવવાનો છે। કેરીને રાખીને પછી નથી બનાવવાનું, કારણ કે કેરી જરા પણ ઢીલી હશે તો લોંગ ટાઈમ સુધી આપણે છુંદાને સાચવી નહીં શકીએ અને એ કેરી નરમ પડી જશે તો છુંદો ખાવાની મજા નહીં આવે। તો અહીંયા મેં 1 કિલો એકદમ ખાટી કેરી લીધેલી છે અને છુંદા માટે લગભગ રાજાપુરી કેરી જ વપરાતી હોય છે। અથાણા માટે ફેમસ છે રાજાપુરી કેરી, કારણ કે એ બહુ ખાટી હોતી હોય છે, પણ તમે કોઈ પણ કેરીનો બનાવી શકો છો। તો રાજાપુરી લેશો તો એ થોડી ખાટી હશે અને એનો ટેસ્ટ સારો એવો આવશે। તો અહીંયા મેં કેસર કેરી લઈ લીધી છે, જો મારા પાસે ઘરમાં અવેલેબલ હતી એ મેં લઈ લીધી છે। એની મેં છાલ કાઢી લીધી છે। પહેલાં મેં બધી જ કેરીને ધોઈ કાઢી છે। તો કેરી બધી જ ધોઈ લેવાની છે, પછી એની છાલ કાઢી લેવાની છે। માપમાં આ 1 કિલો છે। હવે આપણે બધી કેરીને છીણીને શું કરવાનું છે કે એની છીણ કરવાની છે। તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં અહીંયા ખમણી લઈ લીધી છે અને મોટા કાણાવાળી ખમણી લેવાની છે। શું કામ કે આપણે જ્યારે છુંદો બનાવીએ તો જે ખમણી મોટી હશે તો એ છુંદો જોવામાં પણ એકદમ સરસ લાગશે અને એના લચ્છા પણ એકદમ સરસ મોટા મોટા નીકળશે। તો મોટા કાણાવાળી જ તમને અહીંયા ખમણી લેવાની છે। જો ના હોય તો તમે નાના કાણાવાળી ખમણીમાંથી પણ બનાવી શકો છો। તો એનામાંથી ગોટલી કાઢી લેવાની છે। ગોટલીનો ભાગ જે છે એ બિલકુલ છીણવાનો નથી। જો કાચી ગોટલી પણ હોય કેરીમાં તો પણ એ ગોટલી કાઢી લેવાની છે। તો આવી જ રીતના આપણે બધી છીણ બનાવી લેશું। અને જ્યારે પણ તમે અથાણા બનાવો તો તમને પહેલાં ફર્સ્ટ તો સફાઈ રાખવાની છે। વાસણ કોઈ પણ પાણીવાળા ના હોવા જોઈએ, ગંદા ના આવવા જોઈએ। એનાથી તમારો છુંદો જે છે એ લોંગ ટાઈમ ટકશે અને બિલકુલ ખરાબ નહીં થાય। તો થોડી સફાઈ અથાણા માટે રાખવી પડે છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધું જ છીણ કરી લીધું છે। માપમાં આ 1 કિલો છે। હવે આપણે એનામાં મીઠું એડ નથી કરવાનું। ઘણા લોકો મીઠું એડ કરીને એને રાખતા હોય છે અને પછી પાણી કાઢીને એનામાં ખાંડ એડ કરતા હોય છે, પણ આજે આપણે એનામાંથી બિલકુલ પાણી નહીં કાઢીએ અને એનામાં મીઠું પણ આપણે એડ નહીં કરીએ। ડાયરેક્ટલી આપણે એનામાં ખાંડ એડ કરીશું। તો વજનમાં કેરી 1 કિલો હતી, એનામાંથી ગોટલા નીકળી ગયા, છાલ નીકળી ગઈ, એટલે થોડું એનું વજન ઓછું થઈ ગયું હશે। પણ આપણે અહીંયા ખાંડ જે છે 1 જ કિલો લેવાની છે, ઓછી નથી લેવાની, વધુ નથી લેવાની। જો માપસર 1 કિલો લેશો તો આ પરફેક્ટ રીતે એકદમ પરફેક્ટ છુંદો બનશે। તો 1 કિલા ખાંડ મેં અહીંયા જોખીને એડ કરીને નાખી દીધી છે અને હવે તમે જોઈ શકો છો કે હું એને ચમચાની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી રહી છું। તો ફર્સ્ટ તો આપણે એને ખાંડને મિક્સ કરી લેવાની છે અને ડાયરેક્ટલી એને આપણે તડકામાં નથી રાખવાનું। 12 કલાક કે 24 કલાક માટે એને ઘરમાં રાખવાનું છે। ખાંડ પૂરેપૂરી ઓગળી જાય પછી જ આપણે એને તડકે મૂકીશું, કારણ કે આપણે ડાયરેક્ટલી એને તડકે મૂકી દઈશું તો ખાંડ જે છે એ ક્રિસ્ટલાઇઝ થઈ જશે, જામી જશે। એટલા માટે પહેલાં એને ઘરમાં જ રહેવા દેવાનું છે। અને બીજું કે આપણે એનામાંથી કેરીનું પાણી બિલકુલ નથી કાઢ્યું, તો આનાથી રસો જે છે એકદમ સરસ થઈ જશે। તો અહીંયા આપણે કેરીનું પાણી નથી કાઢવાનું અને અત્યારે એનામાં મીઠું પણ નથી એડ કરવાનું, કારણ કે અત્યારે આપણે મીઠું એડ કરીશું તો એકદમ વધારે જ છુંદામાં પાણી થઈ જશે। તો એ ટિપ્સનું તમે ધ્યાન રાખજો। જો તમને રસાવાળો છુંદો કરવો હોય તો તમે મીઠું અત્યારે એડ કરી શકો છો, મેં અત્યારે અહીંયા નથી કર્યો। તો હવે આપણે એને એકદમ સરસ રીતે મિક્સ કરીને ઉપર કપડું બાંધીને 12 કલાક માટે ઘરમાં મૂકી દઈશું। એના પછી આપણે ફરી પાછું ચલાવી લઈશું। જો ખાંડ બરોબર ઓગળી ગઈ હશે તો આપણે એને તડકે મૂકી દઈશું। તો અત્યારે આપણે એને રાખી દેવાનું છે અને હવે તમે જોઈ શકો છો કે મેં કપડું મૂકીને એને મેં છત ઉપર રાખી દીધું છે। તો આ જે પ્રોસેસ છે એને આપણે અઠવાડિયા સુધી કરવાની છે। રોજે રાતના ઘરમાં લઈ લેવાનું છે અને રોજે સવારના એને તડકે સાંજ સુધી મૂકી દેવાનું છે। તો આ છુંદો જે છે એકદમ સરસ બનશે અને બિલકુલ બગડશે નહીં। તો આ પ્રોસેસને કરતાં 8 દિવસ લાગે છે, પણ મેં તમને એક જ વખત આ વિડીયો બતાવ્યો છે, રોજે રોજનો ક્લિક નથી કર્યો। તો 8 દિવસ સુધી તમને આ પ્રોસેસ કરવાની છે। તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ફાઇનલી છુંદો બનાવીએ। તો આ ઇન્સ્ટન્ટ છુંદો નથી,
આ તડકા છાયાનો છુંદો છે, તો આપણે એને પ્રોસેસથી બનાવ્યો છે અને આ બિલકુલ નહીં બગડે એની મારી ગેરંટી. અને હવે આપણે એનામાં ફાઇનલી મીઠું એડ કરીશું. તો અહીંયા મેં 1 ચમચી મોટી ભરીને મીઠું એડ કરી દીધું છે, કે પછી તમે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી શકો છો. હવે આપણે એનામાં એડ કરીશું કાશ્મીરી લાલ મરચું. તેનાથી છુંદાનો કલર બહુ જ જોરદાર આવશે. અને જો તમે તીખો મરચું ખાતા હોય તો તીખું પણ અહીંયા એડ કરી શકો છો. તો 2 મોટી ચમચી ભરીને 1 કિલા છુંદામાં મેં મરચાંની એડ કરી છે. અને આ મરચાં અને મીઠાને આપણે એકદમ સરસ રીતે છુંદામાં મિક્સ કરી લેશું. અને આ છુંદો મિક્સ કર્યા પછી આપણે એને કાચની બોટલમાં ભરીને મૂકી દેવાનું છે અને ખુલ્લી જગ્યામાં મૂકવાનું છે. તો એ બિલકુલ બગડશે નહીં 12 મહિના સુધી. જ્યાં તમારા ઘરમાં હવા આવજાવ કરતી હોય એ જગ્યાએ તમને આ છુંદો રાખવાનો છે. અને લેડીઝને પીરિયડની પ્રોબ્લેમ જે હોય છે તો એ ટાઈમમાં તમને આ અથાણાને બિલકુલ અડવાનું નથી 5 દિવસ સુધી. તો તમારો અથાણો બિલકુલ ખરાબ નહીં થાય એની મારી ગેરંટી. અને આવો જ કલર 12 મહિના સુધી આ અથાણાનો રહેશે. અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ ટેસ્ટી આપણો એવો છુંદો બનીને રેડી છે. આપણે એને એક ડીશમાં સર્વ કરી લઈશું. હવે આપણે એનામાં મીઠું એડ કર્યું છે એટલે તમે જોશો કે આનો એકદમ સરસ એવો રસો થઈ જશે. તો આપણે અહીંયા કેરીમાંથી પાણી પણ બિલકુલ નથી કાઢ્યું અને મીઠું પણ ત્યારે એડ નહોતું કર્યું. અને હવે તમે જોશો કે થોડી વાર રહીને આ છુંદામાં પાણી જે છે એટલે કે રસો જે છે એ નીકળીને બહાર આવશે. તો હવે તમારા ઉપર ડિપેન્ડ છે કે તમને રસાવાળો છુંદો બનાવવો છે કે વગર રસાવાળો બનાવવાનો છે. તો બંને ટિપ્સ મેં આ વિડીયોમાં બતાવી દીધી છે ફ્રેન્ડ્સ. તો વિડીયો જરાય પણ ગમ્યો હોય ને તો એક લાઇક જરૂરથી કરી દેજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો તમને મારા આવાવાળા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસિપી કેવી લાગી છે. તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે મેં અહીંયા ડીશમાં છુંદાને સર્વ કરી દીધું છે અને એનો રસો જે છે એકદમ સરસ નીકળીને બહાર આવ્યો છે. તો ફ્રેન્ડ્સ ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો.